દાહોદ ડેપોમાંથી બગસરા જતી બસનું ટાયર પંચર પડી જતા મુસાફરોએ ભોગવી હાલાકી. બસના ડ્રાઈવર અને વર્કશોપના કારીગરોની બોલાચાલી વચ્ચે મુસાફરો અટવાયા. એક તરફ કોરોનાની મહામારી વચ્ચે સંક્રમણ વધવાનો ભય અને બીજી બાજુ અનલોક 2માં સરકાર દ્વારા લોકોની પરેશાની જોતા રાજ્યભરમાં એસટી બસો દોડાવવાનું નક્કી થયું ત્યારે હજી ફરી દાહોદના બસ ડેપો ખાતેથી બગસરા જવા નીકળતા પહેલા તે બસનું ટાયર પંચર પડી જતા રિઝર્વેશન કરાવેલા મુસાફરો થયા હતા પરેશાન. દાહોદના બસ ડેપો ખાતે ટાયર તો પંચર પડ્યું પણ પંચર પડેલા ટાયરની આગળ ખાડામાં વરસાદી ગંદા પાણીનો જમાવડો જોતા ડ્રાઈવર કંડક્ટર પણ મુકાયા હતા મુશ્કેલીમાં. એક બાજુ દાહોદથી મુસાફરોને બગસરા પહોંચવાનું હતું અને બીજી બાજુ ટાયર પંક્ચર પડી જતા ડેપોના વર્કશોપના કારીગરો દ્વારા ગંદકીના કારણે ટાયર બદલવાની ના પાડી દેતા કંડક્ટર અને વર્કશોપના કામદારો વચ્ચે તુતુમેના દ્રશ્ય સર્જાયા હતા અને કંડક્ટરે જણાવ્યું હતું કે ગાડીનું ટાયર ખાડામાં પંક્ચર પડ્યું છે અને ગાડી આગળ પાછળ લેતા ટાયર કપાઈ જાય તેની ભીતિ સતાવી રહી છે. જરા પણ ટાયર કપાય તો ડ્રાઈવરે તેની રિકવરી ભોગવવી પડે તેમ છે. તેના કારણે ગાડી આગળ પાછળ નથી લઈ શકતા જેને લઈને મુસાફરોએ ભારે હાલાકી ભોગવી હતી. પરંતુ અન્ય બસોના ડ્રાઈવર અને કંડક્ટરો ત્યાં આવી પહોંચતા મામલાને થારે પાડી ગાડીને થોડી આગળ સાફ સુથરી જગ્યાએ ઉપર લઈ જતા વર્કશોપના કારીગરો દ્વારા ટાયર બદલીને ગાડીને દાહોદ ડેપોમાંથી બગસરા જવા માટે રવાના કરવામાં આવી હતી. નઈમ મુંડા, ZS TV, દાહોદ. આમાં પાણી ભર્યું છે અને વર્કશોપ વાળાને કીધું ટાયર બદલાવવાનું, તો એ કે તમે ગાડી આગળ પાછળ કરો. હવે ટાયર આખું બેઈ ગયું છે, જો ટાયર આગળ પાછળ કરું ગાડી તો ટાયર કપાઈ જાય તો રિકવરી અમારે આવે ડ્રાઈવરને. તો દાહોદના વર્કશોપ વાળા શું કહે છે? એટલે દાહોદના વર્કશોપ વાળા કહે કે તો ટાયર કે અમે ન બદલાવી, તમે આગળ પાછળ કરો તો બદલાવીએ. એટલે એ રીતે કહે છે. એટલે મેં કીધું હાટે તમને પાણીમાં તકલીફ થતી હોય તો હું હેઠે કરીને ચેક મારી દઉં તમ તારે, ભલે મારા કપડાં બગડે.